छेल्ला एक दायका थी हास्यमां धकेलाई गयेली हिंदुवादी संस्थाओ हवे फरी माथो ऊंचकी रही छे। एवं मनाय छे के फायर ब्रांड हिंदुत्वना पोस्टर बॉय गणाता नरेंद्र मोदी वडाप्रधान बन्या एटले आवी हिंदुवादी संस्थाओ फरी फॉर्ममां आवी गई छे, जेनुं ताजुं उदाहरण छे विश्व हिंदू परिषद। लोकसभा चूंटणी वखते मोदी ने पूरजोशमां प्रमोट करनारी विश्व हिंदू परिषद हवे पोताना मूळ एजेंडा पर पाछी फरी छे। ए एजेंडा छे राम मंदिर नो। विश्व हिंदू परिषद ना प्रमुख राष्ट्रीय स्वयंसेवक संघ ना वरिष्ठ नेता एवा अशोक सिंघले एक एवं निवेदन आप्युं छे जेनाथी देश मा सांप्रदायिक वातावरण डोहराई शके छे। मुस्लिमो अयोध्या काशी अने मथुरा पर पोतानो दावो छोड़े तो हिंदुओ एक पण मस्जिद पर नहीं करे पोतानो दावो। सिंघल ना निवेदन थी विवाद। एक अंग्रेजी समाचार पत्र ने आपेला इंटरव्यू में अशोक सिंघले एवं विवादित निवेदन आप्यू कि देशना मुस्लिमोए अयोध्या काशी अने मथुरा पर पोतानो दावो छोड़ी देवो जोईए अने यूनिफॉर्म सिविल कोड नो स्वीकार करी लेवो जोईए। मंदिरों तोड़ी हजारों मस्जिद बनावी होवा छतां जो मुस्लिमो आवुं करशे तो हिंदुओ अन्य एक पण मस्जिद पर दावो नहीं करे। देखिए सिविल कोड तो दुनिया में बहुत से देश हैं जहां मुसलमान रहते हैं उन्होंने स्वीकार किया हुआ है। सिविल कोड दो कैसे हो सकते हैं? यानी अगर एक देश है तो एक ही कानून चलेगा ना। और सिविल कोड के लिए सुप्रीम कोर्ट 3 बार कह चुका है इसको लागू करो, तो सुप्रीम कोर्ट भी कहता है इस देश के भीतर हमारे कॉन्स्टिट्यूशन का भी ये कहना है तो मुसलमानों को इसको अपना लेना चाहिए। दुनिया में बहुत जगह मुसलमान रहते हैं, बड़ी बड़ी संख्या में रहते हैं, जब वहाँ अपना सकते हैं तो यहाँ भी अपना लेना चाहिए। और आप सच पूछिए तो मुस्लिम महिलाएं चाहती भी हैं कि जो सिविल कोर्ट जो यहाँ का दाखिल होगा तो हम सम्मान के साथ रह सकेंगे। मोदी ने जीत की मुस्लिम राजनीति करदार ने करंट लागो। मुस्लिमों शिक्षा हिंदुओं की भावना ने इज्जत करवानो मुस्लिमों का साथ बिना पण जीती शकाय छे। चूंटणी कदाच भारत का इतिहास या पहली एवी चूंटणी छे जेमां मुस्लिमों का साथ विना ज कोई पार्टी केन्द्र में सरकार बनावी। आ मुद्दा पर अशोक सिंघले कहू कि लोकसभा चूंटणी में नरेंद्र मोदी की जीत थी मुस्लिम राजनीति करनार ने धक्को लाग्यो छे। लोकसभा चूंटणी में भाजपा की जीते मुस्लिमों ने हिंदुओं की भावनाओं की कदर करता शीख्यु अने आ चूंटणी थी ए पण साबित थई गयु कि मुस्लिमों का साथ विना पण चूंटणी जीती शकाय छे। अब तक जितनी सरकारें बनी उनको ऐसा लगता था कि हमारे कारण ही सरकार बनी है और इसलिए उनको बहुत सी रियायतें ये जो भी सेकुलर पार्टीज थी एक से एक बढ़ करके उनको रियायतें देने के लिए लगी रहती थी। अब एक नई बात सामने आई है उनके इस देश के भीतर बिना मुस्लिम शक्ति के भी और सरकारें बन सकती हैं। सिंघल ना निवेदन पाछळनो अर्थ शुं छे? 90ના દાયકાની શરૂઆતમાં રામ મંદિર આંદોલન વખતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદ જેવી હિન્દુ સંસ્થાઓની લોકપ્રિયતા ચરમ સીમાએ હતી, પરંતુ ભાજપે ચૂંટણી જીત્યા બાદ કેન્દ્રમાં બનેલી વાજપેયી સરકારે રામ મંદિર બનાવવાનો પોતાનો વાયદો ન પાડ્યો। આની અસર હેઠળ ભાજપ તો 2004માં ચૂંટણી હારી, સાથે સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને સંઘની શક્તિ પણ ઓછી થઈ ગઈ। હવે જ્યારે મોદી જેવા ફાયરબ્રાન્ડ નેતા વડાપ્રધાન બન્યા છે ત્યારે સંઘ અને વીએચપી ને આશા છે કે રામ મંદિર, કલમ 370, યુનિફોર્મ સિવિલ કોડ જેવા મુદ્દાઓ પર કેન્દ્ર સરકાર જરૂર કંઈક પગલાં લેશે। મોદી પાસેથી આવી આશા હતી એટલે જ સંઘે અને વિહીપે લોકસભા ચૂંટણી વખતે મોદી પર જુગાર રમ્યો હતો। હવે જ્યારે મોદી વડાપ્રધાન બની ગયા છે અને આ સરકારને 5 વર્ષ સુધી કોઈ તકલીફ નથી પડવાની ત્યારે હિન્દુવાદી સંસ્થાઓ ફરી પોતાના એજેન્ડા પર પાછી વળી રહી છે। અશોક સિંઘલના નિવેદનથી એવી શક્યતા છે કે આગામી દિવસોમાં સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદ મોટા પાયે રામ મંદિરનો મુદ્દો ઉપાડશે, જો કે હિન્દુત્વના મુદ્દા પર મોદી કેટલા કામમાં આવશે તે કહી શકાય નહીં। મોદી હિન્દુ નેતા તરીકે જાણીતા હતા, તે સમય હવે વીતી ચૂક્યો છે। મોદી પણ પોતાને તમામ ધર્મને સન્માન આપનારા વડાપ્રધાન તરીકે પ્રસ્થાપિત કરવા માંગે છે। ગુજરાતમાં તેમણે કિસાન સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદ એ સંઘને પણ લગભગ હાંસિયામાં ધકેલી દીધા હતા। આ ઉપરાંત ગોધરા કાંડનો ડાઘ હજુ મોદી દૂર કરી શક્યા નથી। આમાં રામ મંદિર, કલમ 370 કે અન્ય હિન્દુત્વવાદી મુદ્દાઓને સમર્થન આપી મોદી પોતાની છબીને વધુ બગાડવા નહીં માગે। મોદી કદાચ
સિંગલના નિવેદન સાથે સહમતિ નહીં દર્શાવે, પરંતુ તેમની જ પાર્ટીના હિન્દુવાદી ચહેરાઓ સિંગલના નિવેદનને આજે પણ બ્રહ્મવ્યાખ્યા ગણાવી રહ્યા છે, તો મુસ્લિમો વિરોધમાં છે. હિન્દુઓ ઓર મુસલમાનો કો તકસીમ કરના ઓર હિન્દુઓ ઓર મુસલમાનો કો અલગ અલગ નજરિયે સે દેખના, યે મેં સમજતા હું દેશ કે હિત મેં નહીં હૈ. ભારત એક વિશાલ દેશ હૈ જિસમેં એક બડી તાદાદ મેં મુસલમાન ભી બસતે હૈ. અગર હિન્દુ યહાં 80% હૈ તો 20% મુસલમાન ભી હૈ, ઓર ઇસલિયે સબસે બડી અલ્પસંખ્યક સમાજ કે બારે મેં એસા કહેના કે યે હિન્દુઓ મુસલમાનો કે ખિલાફ બહુમત મિલા હૈ ઇનકો, યે મેં સમજતા હું બહુત હી દુર્ભાગ્યપૂર્વક બયાન હૈ. નહીં, કુછ જગહ દિયા હોગા, લેકિન માસ તો બીજેપી કો તો વોટ દેતા હી નહીં, કભી નહીં દેતા હૈ. ઓર ઇસે ઇસમેં અગર મુસલમાનો કો ભી કહા જાય તો ઉનકો ભી બુરા માનને કી બાત નહીં, વો તો કહેતે હી હૈ, લેકિન ઇસ બાર કુછ જગહ પર મુસલમાનો ને વોટ દિયા હૈ, જો દિયા હૈ વો સ્વાગત યોગ્ય હૈ. અત્યાર સુધી કેન્દ્રમાં યુપીએ ની સરકાર હતી, જેમાં કોંગ્રેસ સહિતની મોટાભાગની પાર્ટીઓ મુસ્લિમોના સહકારથી ચૂંટણી જીતીને સંસદમાં પહોંચી હતી. પરિણામે યુપીએ શાસનના એક દાયકા સુધી વિશ્વ હિન્દુ પરિષદ અને સંઘ ધારવા છતાં કંઈ કરી શકતી નહોતી, પરંતુ હવે મોદીનું શાસન આવતા જ સંસ્થાઓમાં ઉત્સાહનો નવો સંચાર થયો છે. વીટીવી બ્યુરો.